હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં. રેસ્ટોરન્ટના ટેસ્ટને પણ ભૂલાવી દે તેવી ગાર્લિક બ્રેડ આજે આપણે ઘરે જ બનાવવાની છે. તો ગાર્લિક બ્રેડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જોઈશે બ્રેડ, ત્યાર પછી આપણે જોઈશે 1 બાઉલ બાફેલી મકાઈ, 1 બાઉલ કેપ્સિકમ, અડધા બાઉલ જેટલું લસણ, અડધો બાઉલ લીલી કોથમીર, ત્યાર પછી આપણે જોઈશે 200 ગ્રામ જેટલું બટર, અને બ્રેડને ચીઝી બનાવવા માટે જોઈશે મોઝરેલા ચીઝ, જે ઝીણી ઝીણી ક્યુબમાં આવે છે તે લેવાનું છે. ત્યાર પછી ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, અને બ્રેડને એકદમ ચટપટી બનાવવા માટે આપણે જોઈશે ચાટ મસાલો. તો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ગાર્લિક બટર બનાવીશું. બટરને આપણે ગેસની એકદમ સ્લો ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે. બટર બળી ન જાય તે માટે આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી બટર બળશે નહીં, અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ. હવે આપણે બટરને મેલ્ટ થવા દેશું. જ્યાં સુધી આપણું બટર મેલ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે લસણની પેસ્ટ બનાવી લેવાની છે. અડધા બાઉલ જેટલા લસણને મેં અત્યારે અધકચરું જ વાટેલું છે. જો તમને અધકચરું લસણ પસંદ ન હોય તો તમે તેની સ્મૂથ પેસ્ટ પણ બનાવી શકો છો. હવે આપણું બટર મેલ્ટ થઈ ગયું છે. તેમાં આપણે વાટેલું લસણ એડ કરી દઈશું. અને જો તમારા બટરમાં સોલ્ટ ન હોય તો તમે આ સમયે સોલ્ટ પણ એડ કરી શકો છો. હવે આપણે લસણને 1 થી 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. તેમાં આપણે અડધા બાઉલ જેટલી કોથમીર એડ કરી દઈશું. હવે આપણે અડધી ચમચી જેટલો ઓરેગાનો એડ કરીશું, અને સાથે સાથે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ પણ એડ કરી દેવાના છે. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે અને 1 થી 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે આપણું બટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે આપણે બ્રેડની સ્લાઇસ લઈ લઈશું અને રેડી કરેલું ગાર્લિક બટર બ્રેડ ઉપર એપ્લાય કરવાનું છે. તે માટે તમે બ્રશ અથવા ચમચીનો ઉપયોગ કરી શકો છો. બ્રેડને બરાબર રીતે બટર લગાડવું જરૂરી છે. હવે આપણે બીજી સ્લાઇસ લઈને તે બ્રેડને ટર્ન કરી દેવાની છે, અને બ્રેડની બીજી બાજુ પણ સરસ રીતે બટર લગાડી લેવાનું છે. અત્યારે મેં મેંદાની બ્રેડનો ઉપયોગ કર્યો છે. તમે તેની જગ્યાએ ઘઉંની બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તેનો ટેસ્ટ પણ સારો જ આવે છે. આ રીતે આપણે બધી સ્લાઇસ ઉપર બટર લગાડી લેવાનું છે. હવે આપણી બધી સ્લાઇસ રેડી થઈ ગઈ છે.
હવે આપણે એક તવો ગરમ કરવા માટે મૂકીશું. તેને આપણે બટરથી ગ્રીસ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીતર આપણી બ્રેડ બળી જશે. એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે બ્રેડને ગરમ કરવાની છે. હવે આપણે એક બ્રેડની સ્લાઇસ મૂકશું. હવે આપણે બ્રેડની સ્લાઇસ ઉપર ટોપિંગ કરી લેશું. તે માટે થોડાક બાફેલી મકાઈના દાણા, ત્યાર પછી ઝીણું સમારેલું કેપ્સિકમ, અને એકદમ ચીઝી બનાવવા માટે મોઝરેલા ચીઝ. જો પોસિબલ હોય તો મોઝરેલા ચીઝનો જ ઉપયોગ કરવો, તેનાથી રિઝલ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવું આવે છે. હવે આપણે ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું. બ્રેડને સ્પાઇસી બનાવવા માટે ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું અને બ્રેડને એકદમ ચટપટી બનાવવા માટે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. ત્યાર પછી થોડી લીલી કોથમીર ઉપરથી સ્પ્રિંકલ કરીશું. હવે આપણે બ્રેડને 2 થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું, તેથી બધું ચીઝ મેલ્ટ થઈ જાય. હવે આપણે ખોલીને જોઈશું. આપણું ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો રેડી છે આપણી ગાર્લિક બ્રેડ, એકદમ ચીઝી. તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ગરમા ગરમ એકદમ ચીઝી એવી રેસ્ટોરન્ટ જેવી ગાર્લિક બ્રેડ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ગાર્લિક બ્રેડ આપણી રેડી છે. તો ફ્રેન્ડ્સ, ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બ્રેડને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયો જોવા માટે નોટિફિકેશન બેલને પ્રેસ કરી દેજો, તો સૌથી પહેલા વિડીયો તમારી પાસે પહોંચી જશે. થેન્ક યુ ફોર વોચિંગ.